ક્યારેક એવું બને કે મહેમાન અચાનકથી ઘરે આવી જાય અને કઈ સબ્જી બનાવી તે સૂઝ ના પડે, તો એકવાર મારી આ રીતથી સબ્જી ચોક્કસથી બનાવીને જોજો. મહેમાન પણ ખુશ અને ઘરના ફેમિલી મેમ્બર પણ ખુશ થઈ જશે. તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતી મિક્સ વેજ સબ્જી. અને આ સબ્જી ટેસ્ટમાં તમને ઊંધિયા જેવી જ લાગશે અને તે માત્ર 10 જ મિનિટમાં બની જાય છે. આ સબ્જીને તમે સવારે ટિફિનમાં કે બપોરના લંચમાં કે પછી ડિનરમાં પણ બનાવી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે. તો લગ્ન પ્રસંગમાં બનતી મિક્સ વેજ સબ્જી બનાવવા માટે મેં આ મિક્સ વેજીટેબલ લીધા છે, જેમાં ફુલાવર, રીંગણ અને બટેકા લીધા છે. તેની સાથે મેં તુવરના દાણા લીધા છે, વટાણાના દાણા લીધા છે, પાપડીને દાણા સાથે જ કટિંગ કરીને લીધી છે, લસણ અને મરચાં લીધા છે, લીલા ધાણા લીધા છે અને મોટા કટિંગ કરીને ટામેટાં લીધા છે. તમારે સબ્જી જે રીતની બનાવવાની હોય તે રીતે તમારે વેજીટેબલ વધારે કે ઓછા કરવાના છે. હવે આ બધા દાણાને આપણે પાણીની અંદર એડ કરી દઈશું. ત્યારે તેને પાણીની અંદર જ રાખીશું, જેથી આપણા શાકભાજી કાળા ના પડે. અને પછી લાસ્ટમાં આ પાણીને આપણે નીકાળી દેવાનું છે. હવે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આ 3 નંગ ટામેટાં છે, મોટી સાઇઝના 3 નંગ ટામેટાં લીધા છે, તેને તેની અંદર એડ કરી દઈશું. 6 થી 7 કળી લસણ અને એક લીલું મરચું લીધું છે, તેને કટિંગ કરીને અંદર એડ કરી દેવાનું છે. તેની સાથે આ લીલા ધાણાને ધોઈ અને અંદર એડ કરી દેવાના છે અને થોડા ગાર્નિશિંગ માટે આપણે રાખવાના છે. હવે આની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. એકદમ આ રીતની ફાઇન પેસ્ટ બનાવવાની છે. આ સબ્જીને આપણે માત્ર 10 જ મિનિટમાં બનાવવાની છે. તો આપણે કુકરની અંદર બનાવીશું. તો કુકરની અંદર મેં 3 થી 4 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. આ સબ્જીની અંદર આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી ભરીને જીરું એડ કરવાનું છે, અડધી ચમચી હિંગ એડ કરી દઈશું, 2 નંગ તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં પણ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ટામેટાં, લીલા ધાણા, મરચાંની, એ અંદર એડ કરી દઈશું. આ સબ્જીનો ટેસ્ટ આ ગ્રેવીથી જ આવે છે ફ્રેન્ડ્સ. આ ગ્રેવીની અંદર આદું પણ એડ કરી શકો છો. હવે આ ગ્રેવીને આપણે એકદમ સરસ સાંતળી લેવાની છે, જેનાથી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આપણી ગ્રેવીની અંદરથી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે આપણે મસાલા કરી લઈશું. તો 1 ચમચી ભરીને મેં મીઠું એડ કર્યું છે, અડધી ચમચી ભરીને હળદર પાવડર એડ કરવાનો છે, 2 મોટી ચમચી ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ સબ્જીની અંદર તમારે કાશ્મીરી લાલ મરચું જ એડ કરવાનું છે, જેનાથી આપણી સબ્જીનો ખૂબ જ સરસ કલર આવશે. 1 મોટી ચમચી ભરીને આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સરસ સાંતળી લઈશું. આપણી ગ્રેવીની અંદરથી એકદમ સરસ તેલ છૂટું પડ્યું છે. તો હવે તેની અંદર આપણે જે વેજીટેબલ કટિંગ કરીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું. વેજીટેબલનું મેં બધું જ પાણી નીકાળી લીધું છે અને 2 થી 3 પાણીથી મેં વોશ કરી લીધા છે. તો તેને અંદર એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું સરસ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. સબ્જી ધોઈ હતી તો તેની સાથે થોડુંક પાણી અંદર હતું, તો આપણે પાણી થોડુંક જ એડ કરવાનું છે. હવે તેની સાથે ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં 2 મોટા કટકા ગોળના એડ કર્યા છે. તમે ખાંડ પણ એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લઈશું. હવે કુકર બંધ કરી અને 3 થી 4 વિસલ કરી લેવાની છે. અને કુકરને આપણે વિસલ કર્યા પછી તરત જ ખોલી દેવાનું છે, તેને આરામ બિલકુલ પણ નથી આપવાનો. આપણી વિસલ થઈ ગઈ છે. હવે કુકર ખોલી લઈશું અને તેની અંદર આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. થોડાક લીલા ધાણા પણ ગાર્નિશ માટે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું આપણે સબ્જીને. આપણી સરસ મજાની ગરમા ગરમ મિક્સ વેજ સબ્જી બનીને રેડી છે ફ્રેન્ડ્સ.
આ સબ્જીનો ટેસ્ટ તમને સેમ ઊંધિયા જેવો જ લાગશે ફ્રેન્ડ્સ, અને તમે આ સબ્જીને દરરોજ બનાવીને ખાઈ શકો છો. તેને ટિફિનમાં, લંચમાં કે ડિનરમાં ક્યારે પણ બનાવીને ખાઈ શકો છો. તો તમે પણ મારી આ રીતથી સબ્જી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આપણે સબ્જીને ગરમા ગરમ સર્વ કરી દઈશું ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી કેટલી સરસ બની છે અને તેનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. આપણે ઊંધિયું તો દરરોજ નથી બનાવી શકતા ફ્રેન્ડ્સ, પણ આ રીતે આપણે મિક્સ વેજ સબ્જી બનાવીને ચોક્કસથી ટ્રાય કરવી જોઈએ. તમે પણ મારી આ રીતથી સબ્જી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ઊંધિયાના ટેસ્ટ સાથેની આ સબ્જી ઘરના બાળકોથી લઈ મોટા વડીલોને પણ ખૂબ જ ભાવશે, અને પછી વારંવાર તમે મારી આ રીતથી જ સબ્જી બનાવશો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.